ફાટેલા જુવાનિયા ભેડા થયા છે। અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પગતી અને 3 ડોરણાવાળી ચોરણીઓને 5 બાંધી કેડિયા પહેરેલા છે। કમરે કાળી અને રાતી કોર છેડાવાળી પછડીઓની ભેટ વાળેલી, માથે ગળી પાડીને ભાતીગળ ફેટા બાંધેલા, જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીચણ સુધી ઢળકતી નાડીને છેડે 7 રંગની ઊનના ગૂંથેલા ભૂમકા ઝૂલી રહ્યા છે। કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના અને ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે। પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઉડાઉડ થાય છે। ડોકમાં ભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચપ શોભે છે। હાથમાં કડિયાળી પિત્તળના તારના ચાપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોડા લે છે। કોઈ જુવાનિયા પાઘડી ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા ચોટલા ઓળી રહ્યા છે। કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોયરું આંધે છે। કોઈ પાઘડીમાં ખોસેલા નાના આભલા કાઢીને પોતાના નાકનેણ જોતા ડોકની માળામાં મેરનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતા ઝીણી મૂછુને વળ દેતા માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતા સામા ઠઠ્ઠા મસ્કરીઓ કરી રહ્યા છે। કોઈ કુમળાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સમાન નિર્મળ વહેણમાં અરીસા જેવી હેલ ભરીને મલપતી ચાલે ચાલી આવતી જુવાન બાયોના મોં ઉપર પેલા આભલાના જડક પ્રતિબિંબો પાડી એ પણિયારોની કાળી મોટી આંખોને અંજાવી દઈ અને કુડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે। પણિયારીઓ બેડા લાવી ઠાલવી ને ઘેર પાણીની જરૂર ન હોય તો એ ધમાકા દેતી પાછી આવે છે। જાણી જોઈને બેઠી બેડા માંજ્યા જ કરે છે। એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક થાય છે। કાનમાં પાંદડીઓ અને આકોટા હીચે છે। નેણની કમાનો જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે। નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો તે આજે જામ્યો છે। એ ગામનું નામ બિલખા, એ નાનકડી નિર્મળ નદીનું નામ ભટી। એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાંટ હતા। સગાડસા શેઠની અને ચેલૈયા દીકરાની જન્મભૂમિકા એ બિલખામાં 200 વર્ષ પહેલા ભાટી રાજપૂતોના રાજ હતા। દીનોનાથ નવરો હશે તે દિવસે એણે